समाचारोनी शुरुआत करीशु सूरत थी। सूरत में फायर विभाग की टीम हरकत में आई है। फायर सेफ्टी विना उभी करायेली 18 हॉस्पिटल और एक कॉमर्शियल कॉम्प्लेक्स ने सील करवामां आव्यो। अगौ बनेल घटनाक्रम फरी न बने ए माटे सूरत फायर विभागे कड़क कार्यवाही हाथ धरी छे। फायर सेफ्टी विना उभी करायेली 18 हॉस्पिटल और एक कॉमर्शियल कॉम्प्लेक्स ने सील करवामां आव्यो छे। राज्य में कोरोना केस में सतत घटाड़ो नोधाई रह्यो छे। राज्य में 24 कलाक में कोरोना 1871 नवा केस नोधाया। कोरोना थी वधु 25 दर्दीना मौत थया छे। 5146 दर्दीओ रिकवर थया छे। राज्य में कोरोना रिकवरी रेट 94.40% छे। अमदावाद में नवा 245 केस छे, वधु 5 दर्दीना मौत थया। तो वडोदरा में 315 नवा केस छे, ज्यारे 3 दर्दीना मौत थया। सूरत में कोरोना नवा 197 केस छे, ज्यारे 4 दर्दीओना मौत थया। तो राजकोटमां नवा 165 केस नोंधाया, वधु 1 दर्दीनुं मौत थयुं। जूनागढ़मां नवा 108 केस आव्या। जामनगरमां नवा 71 केस आव्या, ज्यारे भावनगरमां 66 नवा केस आव्या अने गांधीनगरमां 24 नवा केस आव्या। મહેસાણાની સાંઈ કૃષ્ણા હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં 50% જેટલો ઘટાડો નોંધાયો। 10 દિવસમાં 58થી ઘટીને હાલ 26 દર્દીઓ સારવાર હેઠળ છે। તો કોવિડ વિભાગમાં 2 વોર્ડ ખાલીખમ છે। 26 દર્દીઓમાંથી 15 દર્દીઓ કોરોના પોઝિટિવ, જ્યારે 11 દર્દીના રિપોર્ટ પેન્ડિંગ છે। ધોરાજીમાં કોરોના વચ્ચે બોગસ ડોક્ટર પકડાયો છે। ડિગ્રી વગર ફરતો હતો અને ખાસ તો એલોપેથીની પ્રેક્ટિસ કરતો હતો। रामदास परबवालानी राजकोट एसओजी ए धरपकड़ करी लीधी छे। दवा अने इंजेक्शन सहित मुद्दामाल पण कब्जे करायो छे। कोरोनानी महामारी में जाहिर आरोग्य साथे चेड़ा करतो हतो आ बोगस तबीब। रामदास पासे कोई डिग्री नहोती, छता पण ते एलोपेथीनी प्रेक्टिस करतो हतो, लोकोने दवाओ अने इंजेक्शनो पण आपतो। राजकोट एसओजी ए रामदास पासेथी 25,000 एलोपेथी दवा इंजेक्शन सहितनी सामग्री कब्जे लीधी छे। कोरोना महामारी में लोकोए पैसा मेळवा माटे अवनवी तरकीब अजमावी कमाणी करी लीधी छे। घणा किस्सामां डॉक्टरोए सारवारना नामे दर्दीओ पासेथी लाखो रूपिया पड़ावी लीधा होवाना बनाव बन्या। हवे दर्दी बनी मेडिक्लेमना नामे पैसा मेळवाना किस्सा सामे आवी रह्या छे। अमदावादना सेटेलाइटमां दर्जी युवक शिवाए मेडिक्लेम मेळवा माटे पाड़ोशी डॉक्टर साथेना संबंधनो घेरलाभ उठाव्यो। शिवम हॉस्पिटलना डॉक्टर पासे जई लेटरपेडना फोटा, सिक्का अने खोटी सही करीने कोरोनानी सारवार लीधी होवानी मेडिक्लेमनी फाइल मूकी। जो कि वीमा कंपनीए मेडिक्लेम फाइलनी इन्क्वायरी करता भांडो फूटी गयो। शिवाने कोरोना थता तेने घरे रहीने ज सारवार लीधी हती। तबीबनी फरियादना आधारे पोलीसे तपास शुरू करी छे। आईसीआईसीआई लोम्बार्ड कंपनीमांथी तेजसभाई मारा त्यां एक इन्स्योरन्स कंपनीनी क्वेरी लईने आव्या, जेमां शिवाभाई चुनीलाल परमारे 85,000 क्लेम मूकेलो। એમાં એવું બતાવેલું કે પોતે શિવમ હોસ્પિટલમાં એડમિટ હતા 10 દિવસ માટે અને એમને કોરોના થયો હતો। આ જોયું એટલે હું એકદમ ચોંકી ગયો। મેં જોયું તો એ ડોક્યુમેન્ટમાં મારા જેવો જ લેટર હેડ એમણે કોપી કરેલો હતો। મારી ખોટી સહી કરેલી હતી અને મારો ખોટો સિક્કો બનાવ્યો હતો। અને મેં જોયું એટલે પછી મેં તરત જ પછી પોલીસમાં કમ્પ્લેન કરી। શિવાભાઈ ચુનીલાલ પરમાર જો ડૉક્ટર સાહેબ પાસે સારવાર લેવા ગયેલ, બાદમાં કોરોના પોઝિટિવ આવતા એમને હોસ્પિટલમાં દાખલ નહીં કરીને ઘરે રેસ્ટ કરવા માટે સલાહ આપેલી, પરંતુ અમુક સમય બાદ આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડના કર્મચારીઓ ત્યાં વેરિફિકેશન કરવા આવતા પોતાને જાણ થયેલ કે આરોપી શિવાભાઈ ડૉક્ટરની જાણ વગર ખોટો લેટર પેડ એમના નામે બનાવી ખોટા સહી સિક્કા કરીને પોતે મેડિક્લેમ પકાવવા માટે મોકલેલ હોય। મહેસાણામાં ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત લાયન્સ હોસ્પિટલની ટીમ અને અન્ય ખાનગી ડોક્ટરોએ મ્યુકર માઇકોસિસના દર્દીઓના મફતમાં ઓપરેશન કરવાનું નક્કી કર્યું છે। મહેસાણામાં 14 તબીબોની ટીમે મ્યુકર માઇકોસિસના મફત ઓપરેશનની તૈયારી બતાવી। તબીબો અત્યાર સુધી 2 સફળ ઓપરેશન કોઈપણ ફી લીધા વિના કરી ચૂક્યા છે। મહેસાણામાં મ્યુકર માઇકોસિસના કેસ વધી રહ્યા છે। આ રોગની સારવાર પાછળ લાખો રૂપિયાનો ખર્ચ થતો હોય છે, ત્યારે તબીબોએ દાખવેલી માનવતાથી દર્દીઓને રાહત થશે। લાયન્સ હોસ્પિટલમાં મ્યુકર માઇકોસિસના 2 વોર્ડ તૈયાર કર્યા છે।
છે કે ખાલી ઓપરેશનનો ખર્ચો જ બહુ લાખોમાં થાય છે અને પછીનું જે સારવાર છે એ 1.5 મહિના ચાલતી હોય છે અને એના ઇન્જેક્શનને રોજના લગભગ 30-35 હજારના ઇન્જેક્શન લેખે તમારે ખર્ચો કરવાનો હોય છે. એટલે આટલું બધું એક્સપેન્સ છે એ કોઈપણ સામાન્ય વ્યક્તિ માટે અઘરું છે. એટલે એવું થયું કે જો સર્જિકલ પાર્ટ આપણે જે છે જે આપણે ફ્રી કરી શકીએ તો એક ટીમ અમે આ લોકલ ડૉક્ટર્સની બનાવી, આ ડૉક્ટર મિહિરભાઈ છે, એમાં આખી ટીમમાં અલગ અલગ એરિયામાં ફંગસ સ્પ્રેડ થાય એના માટે જોઈએ. લાઈક જડબાનું હોય તો જડબાના ડૉક્ટર જોઈએ, આંખના પણ ડૉક્ટર જોઈએ, અમારું ENT માં નાકનું જોઈએ. સારી જાહેરાત કરી છે. પ્રાઇવેટ હોસ્પિટલના નામાંકિત ડૉક્ટરો તથા લાયન્સ ટ્રસ્ટ દ્વારા જે સરાહનીય પગલું ભરવામાં આવ્યું છે ખરેખર ખૂબ આવકારવાદાયક છે તથા લોકોને આ સેવાનો લાભ મળી રહે. સમય કરતાં ચોમાસુ વહેલા હોવાની હવામાન વિભાગની આગાહીના પગલે અમદાવાદ કોર્પોરેશનને યુદ્ધના ધોરણે પ્રી મોન્સૂન કામગીરી શરૂ કરી છે. મ્યુનિસિપલ કમિશનરે અધિકારીઓને જવાબદારી સોંપવાના આદેશ પણ કર્યા છે. શહેરમાં સ્ટ્રોમ વોટર લાઇન, ડ્રેનેજ લાઇન અને કેચપીટોની સફાઈ કરવામાં આવી રહી છે. સિટી ઇજનેર, એડિશનલ સિટી ઇજનેર અને અન્ય વિભાગના કર્મચારીઓને જવાબદારી સોંપી દેવાઈ છે. આ સાથે જ પ્રી મોન્સૂન કંટ્રોલ રૂમ પણ શરૂ કરવામાં આવ્યો છે. આમ તો એપ્રિલ મહિનાથી એન્જિનિયરિંગ વિભાગ વરસાદી પાણીની ખેંચપીટો બે વખત સફાઈ કરતી હોય છે. એક રાઉન્ડ પતી ગયો, બીજો રાઉન્ડ પણ પતવા આવ્યો છે. ડ્રેનેજના જે ચોકઅપ વિસ્તારો હોય ત્યાં સુપર સકર જે જે મશીનરીથી જરૂર હોય તો એ ડ્રેનેજ સફાઈનું કામ પણ પતવા આવ્યું છે. એટલે કે જે સ્પોટ ખબર છે કે અહીંયા આગળ નાના મોટા પાણીનો ભરાવો થાય છે તો એ બધી સફાઈ એ દર વખતની જેમ આ વખતે થોડું વહેલું પૂર્ણ થાય એવું આયોજન પૂર્ણ થયું છે. વડોદરામાં પાદરાના વોટર રિસોર્ટમાં પોલીસે રેડ પાડી. માહી વોટર રિસોર્ટમાં પોલીસે રેડ પાડી હતી કારણ કે અહીંયા મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા હતા. મોટી સંખ્યામાં વાહનો પણ અહીંયા પાર્ક થયેલા હતા એટલે કે લોકોની સંખ્યા વધારે હતી. પાદરાના મુજપુર બ્રિજ પાસેનો આ રિસોર્ટ છે કે જ્યાં 3 સંચાલકોની અટકાયત કરવામાં આવી કારણ કે અહીંયા સોશિયલ ડિસ્ટન્સનો ભંગ થયો, જાહેરનામાનો ભંગ થયો, તેના બદલે આ તમામ લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. કોરોના કેટલાય લોકોને ભરખી ગયો છતાં લાગે છે કે લોકો હજુ પણ ગંભીર નથી. રાજ્યના કેટલાય વિસ્તારોમાં ભીડભાડ અને ટોળાના દ્રશ્યો સામે આવ્યા. કોરોનાની ખતરનાક એવી બીજી લહેર અને ત્યારબાદ મ્યુકર માઇકોસિસ જેવા ભયાનક રોગ વચ્ચે પણ લોકો સુધરવાનું નામ નથી લેતા. ટોળે વળેલા લોકોના આ દ્રશ્યો છે અમદાવાદના રિવરફ્રન્ટ નજીકના. રવિવાર હોવાથી લોકો ક્રિકેટ રમવા ટોળે વળ્યા. કદાચ આ લોકોને એવું છે કે રવિવાર હોય એટલે કોરોનાને પણ રજા હોય. દર રવિવારે લોકો આ મેદાનમાં ભીડ એકઠી કરે છે, તેમ છતાં પોલીસ કોઈ જ કાર્યવાહી ન કરતી હોવાની ચર્ચા છે. માત્ર રિવરફ્રન્ટ વિસ્તાર જ નહીં, માણેકબાગ રોડ પર આવેલા મેદાનમાં પણ ભારે ભીડ જોવા મળી. કોરોનાની ગાઈડલાઈનની એસી તેસી કરતા આ લોકો રજાની મજામાં મસ્ત છે. ક્રિકેટ રમવામાં કોરોનાને જાણે કે ભૂલી ગયા છે, પરંતુ આ ભૂલ ભારે પડી શકે છે. આ જ રીતે લોકો બેદરકાર રહેશે તો કેવી રીતે કોરોના જશે? તબીબોને ખરેખર દુઃખ થાય છે કે આવું ને આવું ચાલ્યું તો ત્રીજી, ચોથી, પાંચમી, દસમી, પંદરમી, વીસમી, પચીસમી બી વેવ આવી શકે એમ છે. પણ સરકાર બધું કરે છે. હવે તમારી જવાબદારી સામાન્ય પ્રજાજનની છે, પ્રજાની છે કે કોવિડ અનુરૂપ તમે બિહેવિયર રાખો, કોવિડ અનુરૂપ તમારો સ્વભાવ વ્યવહાર રાખો. કોરોનાના નિયમોની એસી તેસી કરતા આ દ્રશ્યો ગીતા મંદિર બસ સ્ટેશનના છે. પેસેન્જર્સ માસ્ક વગર બસ સ્ટેશન પર ફરતા દેખાયા. લોકોની આવી બેદરકારી મુસીબતને આમંત્રણ આપવા સમાન છે. ભાજપ દ્વારા યોજાયેલા રક્તદાન શિબિરમાં પણ સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા ઉડ્યા. આણંદ અને બનાસકાંઠાના આ બે દ્રશ્યો જ્યાં રક્તદાન કેમ્પમાં કાર્યકરો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા.
રક્તદાન કરવું એ સારી વાત છે, પરંતુ આવી રીતે ભીડ ઊભી કરવી એ કોરોના કાળમાં જરા પણ યોગ્ય નથી. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી. અમદાવાદના વિજલપુરમાં નવા બનેલા કોમ્યુનિટી હોલને યુવાનોએ ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવ્યું. વિજલપુર પોલીસ પહોંચતા યુવાનો ઊભી પૂછડીએ ભાગ્યા. 15-20 યુવાનો અહીંયા ક્રિકેટ રમતા હતા. અનેક યુવાનો માસ્ક વિના દેખાયા. પોલીસને જોતા જે દિવાલ કૂદીને ભાગ્યા આ તમામ યુવાનો. અમદાવાદના વિજલપુર વિસ્તારના આ દ્રશ્યો કે જ્યાં મોટી સંખ્યામાં ક્રિકેટ રમવા માટે યુવાનો એકત્ર થયા હતા, પોલીસને જોઈને જ ભાગ્યા. કોરોના કાળમાં તમારા બાળકોને ખાસ સાચવજો, કારણ કે MIS-C નામના રોગનો બાળકો પર મોટો ખતરો છે. જે બાળકો કોરોનામાંથી સાજા થયા છે તેઓ આ રોગનો શિકાર બની રહ્યા છે. અમદાવાદ સિવિલમાં MIS-C 10 કેસ છે, જ્યારે અત્યાર સુધીમાં 8 બાળકો સ્વસ્થ થઈને ઘરે પહોંચ્યા છે. તાજા જન્મેલા બાળકોથી લઈને 18 વર્ષ સુધીનાને આ બીમારી થઈ શકે છે. બીમારીના લક્ષણોની વાત કરીએ તો 3 દિવસ તાવ, ડાયરિયા, ઉલટી અને નબળાઈ રહે છે. બાળકોમાં માઇલ્ડ, મોડરેટ, સિવિયર સ્થિતિમાં જોવા મળે છે. જો આપણે કોવિડ થતો બાળકોમાં બચાવી શકીશું તો પોસ્ટ કોવિડ જે ઇસ્યુ છે એને બચાવી શકીશું. હવે જેમ કહ્યું એમ કે ઘણા બધા બાળકો એવા છે કે જે એસિમ્પ્ટોમેટિક કોવિડ તરીકે હોય છે. આવા બાળકોને જ્યારે ખાસ કરીને આ સિન્ડ્રોમની શરૂઆત થતી હોય છે ત્યારે જેમ કહ્યું એમ 3 દિવસથી વધારે હાઈગ્રેડ ફીવર આવે, હાથ કે શરીર પર ચકામાં પડે કે કોઈ બી મોઢાની અંદર ચાંદા એટલે મીન્સ કે ચકામાં પડે અથવા કન્જેક્ટિવાઇટિસ એટલે આંખ લાલ થાય, અચાનક ઝાડા ઉલટી કે એવું કંઈ થાય તો આવા કેસની અંદર એને તાત્કાલિક બાળકોના ડૉક્ટર પાસે લઈ જવું જોઈએ અને એની આ વસ્તુની ઇન્વેસ્ટિગેશન કરી અને એનું ડાયગ્નોસિસ કન્ફર્મ કરી અને જે તે સ્ટેજમાં બાળક હોય એ પ્રમાણે એની સારવાર કરવી જોઈએ. કોરોનાની બીજી લહેર પછી જો કોઈ રોગ સૌથી વધુ વકર્યો હોય તો તે મ્યુકરમાઇકોસિસ છે. આ રોગના કારણે લોકો વધારે ડરી રહ્યા છે. તેના કારણે શનિવાર રવિવારમાં બંધ રહેતી હોસ્પિટલોને પણ ખુલ્લી રાખવાની ફરજ પડી રહી છે. મ્યુકરમાઇકોસિસનો ડર એ હદે વધી ગયો છે કે હોસ્પિટલની ઓપીડીમાં સારવાર માટે આવતા 50% દર્દી આંખ ભારે થાય, ઝાંખું દેખાય કે પછી માથું આંખનો સામાન્ય દુખાવો થતા તપાસ માટે આવી રહ્યા છે. છેલ્લા 15 દિવસમાં અંદાજે 35થી વધારે કેસ મ્યુકરના ડરથી તપાસ માટે આવે છે. તેમાંથી માત્ર ગણતરીના લોકોને કોરોનાની હિસ્ટ્રી હોય છે જેને મ્યુકર હોવાનું સામે આવે છે. ડોક્ટરના કહેવા પ્રમાણે જેમણે 1 મહિના પહેલાં કોરોના થયો હોય અને વધુ સમય સ્ટીરોઇડ આપ્યા હોય, હોસ્પિટલમાં ઓક્સિજન ચડાવ્યો હોય, રોગપ્રતિકારક શક્તિ ઘટી ગઈ હોય એવા લોકોને વધારે સાવચેતી રાખવાની જરૂર છે. જે લોકોએ બાયપેપ અથવા તો ઓક્સિજન લીધો જ ન હોય એવા લોકોએ ડરવાની જરૂર નથી. અત્યારે કોરોના પછી જે પ્રમાણે મ્યુકોરમાઇકોસિસના કેસીસ વધી રહ્યા છે પણ અત્યારે ENT એટલે કાનના ગાળાની ઓપીડીમાં લગભગ 50% પેશન્ટ્સ આફ્ટર કોવિડ થયા પછી મ્યુકોરમાઇકોસિસ કે એના ભયને લીધે આવતા હોય એવા વધારે છે. અત્યારના સંજોગોમાં જે આપણે કોરોના આવ્યા પછી ને એસ્પેશિયલી સેકન્ડ વેવ પછી જે પેશન્ટો કહેવાય કે જે ડાયાબિટીસ નહોતા, કદાચ ડાયાબિટીસ પહેલી જ વખત ડિટેક્ટ થયો હોય કોરોના ટાઈમે, કદાચ સ્ટીરોઇડ્સ આપ્યા હોય અને પહેલી જ વખત ડાયાબિટીસ ડિટેક્ટ થયો હોય એવા પેશન્ટ, અથવા તો જેનું સુગર લેવલ નથી વધ્યું એવા પણ પેશન્ટમાં કે જેને હોમ ટ્રીટમેન્ટ લીધી હોય, કોઈ જાતનો ઓક્સિજન ના ચડાવ્યો હોય, જેમની ઇમ્યુનિટી સારી હોય એવા પણ પેશન્ટો અત્યારે મ્યુકોરના પેશન્ટો અમે જોયા છે. કદાચ એવું બની શકે કે ઇટ ઇઝ નોટ ઓનલી બીકોઝ ઓફ અ ડાયાબિટીસ. નેટવર્ક 18 એ સુનિશ્ચિત કરવા માંગે છે કે દરેક ભારતીયોને કોરોનાની રસી મળે. રસીકરણ સામે જાગૃતિ લાવવા માટે નેટવર્ક 18 અને ફેડરલ બેંકની પહેલ સંજીવની એ શોર્ટ ઓફ લાઈફને સપોર્ટ કરો. એક્સપર્ટ એપોલો 24/7. આગળ વધુ સમાચારો પર નજર કરીશું. હાલ રોકાઈશું એક બ્રેકમાં. વેલકમ બેક. કોરોના બાદ મ્યુકરમાઇકોસિસથી બચવા માટે ઇમ્યુનિટી વધારવી જોઈએ. નેટવર્ક 18ના એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુમાં બાબા રામદેવે આ સૂચન કર્યું. તેમણે ઉકાળો પીવા અને પ્રાણાયામ કરવાની પણ સલાહ આપી. પૂરે દેશ મેં વિવાદ બહોત ગરમાયા હુઆ હૈ લેકિન હમારે ગુજરાત કી સંસ્કૃતિ હૈ. બાબા સબસે પહેલા સવાલ, કેમ છો, મજામાં છો? બધું સારું છે, તમે કેમ છો? બધું
गुजरात में हवे परिस्थिति थाळे पड़ी छे, पण एक सवाल जो हम आपसे जानना चाहते हैं कि जो कोरोना है उसके केसेस काफ़ी हद तक कम हो चुके हैं गुजरात में, लेकिन म्यूकोरमाइसिस जो है वो बहुत ज़्यादा पनप रहा है गुजरात में। उसकी दहशत शायद देश के और हिस्सों से सबसे ज़्यादा है। क्या योग में उसके लिए कोई ऐसा योग है जिससे कि उसकी संभावना कम की जा सके, क्योंकि उसका इलाज भी कोरोना के मुकाबले बहुत महंगा है? आमा बात बे त्रण वाक्य गुजराती में बोलू छू। जे मानस नी इम्यूनिटी वीक थाई छे, बिल्कुल हमने गम छे, एने म्यूकोर माइकोसिस थाय छे, जे एने ब्लैक फंगस कहो कि व्हाइट फंगस कहो कि येलो फंगस कहो, अने जे प्राणायाम करशे, जे गळो तुलसी नो उकाळो पीशे, एने इम्यूनिटी वधशे। आ हूँ एक सीम्पल एक्जाम्पल आपू छे, जे लाकड़ी होय ना गळेली होय एने ऊपर फंगस लागे तो कमजोर लकड़ी को फंगस लगती है, कोई भी बैक्टीरिया, कोई भी वायरस, किसी भी तरह की कोई चीज उसके ऊपर पनपती है। जो मजबूत लकड़ी होती है उसमें कोई बैक्टीरिया, कोई वायरस, कोई फंगस, कोई दीमक नहीं लगती है। तो जो अपने आपको बलवान बनाने वाली विद्या है वो योग है, वो आयुर्वेद है, वो नेचुरोपैथी है, वो स्वस्थ जीवन शैली। तो मैं सबसे कहूंगा सुबह उठ करके आंवला, एलोवेरा, गिलोय, तुलसी, नीम, आमला, एलवेरा, गलो, तुलसी अने नीम, एनो उकाड़ो पीवे, इनका काढ़ा बना करके पिए, ये बहुत जरूरी है। भस्त्रिका का आराम आराम से करें, कपालभाति और अनुलोम विलोम करें, अणु तेल नाक में डालें। मैं एक सप्ताह के भीतर भीतर पूरे साइंटिफिक एविडेंस के साथ अणु तेल का भी क्या इफेक्ट होता है, क्या इम्पैक्ट होता है, वो भी पूरा रिपोर्ट के साथ आपको बता दूंगा, क्योंकि हमारा सेलुलर ट्रायल से लेकर के एनिमल ट्रायल हमारा इसके ऊपर रिसर्च चल रहा है और जो बहुत सस्ता है। अब देखो ना, रेमडेसिविर जब कोरोना काल था तब 4,000 से 40,000 का हो गया, हमने तो अपनी 545 की दवाई 500 से नीचे कम कर दी। तो खैर ये बहुत प्रामाणिक रूप से मैं कह सकता हूं कि जो कर सकें वो जननेति सूत्र नेति करें, होने के बाद तो नहीं कर सकते खैर, लेकिन नशे जरूर लें अणु तेल का, षडबिंदु तेल का, और ये गलो तुलसी जो मैंने आज बताया ये प्रयोग करेंगे तो म्यूकोरमाइकोसिस में लोगों की बहुत मदद होगी। राजीव भाई, समय करता चौमासु वहला होवानी हवामान विभागनी आगाहीना पगले अमदावाद कोर्पोरेशने युद्धना धोरणे प्री मॉन्सून कामगीरी शुरू करी दीधी छे। म्युनिसिपल कमिश्नरे अधिकारीओने जवाबदारी पण सोंपी छे। शहेरमां स्ट्रॉम वॉटर लाइन, ड्रेनेज लाइन तेमज कैचपीटोनी सफाई करवामां आवी रही छे। सिटी इंजीनियर, एडिशनल सिटी इंजीनियर अने अन्य विभागना कर्मचारीओने जवाबदारी सोंपी देवाई छे। आ साथे जे प्री मॉन्सून कंट्रोल रूम पण शुरू करवामां आव्यो छे। આમ તો એપ્રિલ મહિનાથી એન્જિનિયરિંગ વિભાગ વરસાદી પાણીની ખેંચપીટો બે વખત સફાઈ કરતી હોય છે, એક રાઉન્ડ પતી ગયો, બીજો રાઉન્ડ પણ પતવા આવ્યો છે। ડ્રેનેજના જે ચોકઅપ વિસ્તારો હોય ત્યાં સુપર સકર જે મશીનરીથી જરૂર હોય તો એ ડ્રેનેજ સફાઈનું કામ પણ પતવા આવ્યું છે। એટલે કે જે સ્પોટ ખબર છે કે અહીંયા આગળ નાના મોટા પાણીના ભરાવો થાય છે તો એ બધી સફાઈ એ દર વખતની જેમ આ વખતે થોડું વહેલું પૂર્ણ થાય એવું આયોજન પૂર્ણ થયું છે। પંચમહાલના પાવાગઢ અને ચાંપાનેરના આરક્ષિત ઐતિહાસિક સ્થળોની મુલાકાતીઓ માટે પ્રવેશબંધીની મુદતમાં વધારો કરાયો। કોરોનાની મહામારીને લઈ ભારતીય પુરાતત્વ વિભાગે આ નિર્ણય લીધો છે। પ્રવેશબંધીનો આ નિર્ણય આગામી 15 જૂન એટલે કે 16 દિવસ સુધી લાગુ રહેશે। વર્લ્ડ હેરિટેજમાં સ્થાન ધરાવતા પાવાગઢ અને ચાંપાનેરની 114માંથી 39 ઐતિહાસિક જગ્યાઓ પુરાતત્વ વિભાગ દ્વારા આરક્ષિત કરાયેલી છે, જેમને જોવા દેશભરમાંથી મુલાકાતીઓ આવતા હોય છે। ત્રીજી લહેરની શક્યતાને લઈ જામનગરના યુવાનોએ ડોક્ટરો અને ટેકનોલોજી તજજ્ઞોની મદદથી અનોખી તૈયારી કરી। વોટ્સએપ મેસેન્જરમાં ઓટો રિસ્પોન્ડર સિસ્ટમથી કોરોનાના સામાન્ય લક્ષણમાં લોકોને તબીબોનું માર્ગદર્શન મળી રહે એવી વ્યવસ્થા કરી છે। શ્રી સ્વયં શક્તિ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટના યુવાનોએ સેવાભાવી ડોક્ટરો સાથે મળીને કયા સ્ટેજમાં કેવી રીતે તાત્કાલિક સારવાર આપી શકાય એ માટે એક પાયલોટ પ્રોજેક્ટ તૈયાર કર્યો। જે પ્રકારની સિસ્ટમ ડેવલપ કરવામાં આવી રહી છે, કઈ સિસ્ટમ છે અને કેવી રીતના વિચાર આવ્યો? સ્વયં શક્તિ સંસ્થા થ્રુ અમે એક કાર્ય કરવા જઈ રહ્યા છીએ। વિચાર આવ્યો છે એવી રીતે કે આ ગ્રુપ અમારું આટલા દિવસથી કામ કરતું હતું તો ખ્યાલ આવ્યો કે ભાઈ ટાઈમિંગ ઇસ્યુ થાય છે। ટાઈમિંગ ઇસ્યુ એટલે પેશન્ટ હોય ઘરે બેઠા બેઠા એ લોકોને એમ હોય કે ભાઈ ચલો હવે થોડુંક સારું છે એટલે વાંધો નહીં, પછી એવી સિવિયર સિચ્યુએશનમાં પહોંચી જાય કે જેથી પછી કોઈ ટ્રીટમેન્ટમાં એને બહુ લાભ ન મળે।
એટલે તન્ના સર સાથે મેં વાત કરી કે સર આ સિચ્યુએશન આવી રીતના છે તો આપણે ઓટો રિસ્પોન્ડર સિસ્ટમ કરીએ કંઈ. તો એ કે ચાલો કોઈ વાંધો નહીં. એટલે મોનિટરિંગ સિસ્ટમ અને એક ઓટો રિસ્પોન્ડર સિસ્ટમ. ઓટો રિસ્પોન્ડર સિસ્ટમ તમને સમજાવું તો એવું કે ભાઈ એક નંબર ઉપર તમારે વોટ્સઅપ મેસેજ કરો હાય, એટલે સામે તમને ગુજરાતીમાં ગામડાના લોકોને એક મેસેજ આવે તમારું નામ આપો, પછી તમને શું સમસ્યા છે. એ લોકોએ ખાલી યસનો કરીને આન્સર આપશે એટલે છેલ્લે એને માર્ગદર્શન આવી જશે કે તમારે આટલું આટલું કરવાનું છે. અને બીજું મોનિટરિંગ સિસ્ટમ છે. મોનિટરિંગ સિસ્ટમમાં કેવું છે કે અમે 417 ગામડા છે જામનગર જિલ્લાના, તો દરેક ગામડામાં અમે જઈને સિસ્ટમ સેટઅપ કરશું. ત્યાં બે ત્રણ લોકોને એવી રીતના સમજાવશું કે પેશન્ટની ડિટેલ્સ તમારે આમાં એડ કરવાની, અને એ મોનિટરિંગ સિસ્ટમમાં ડૉક્ટર્સ મોનિટર કરી શકશે. અને જે પેશન્ટ છે એ ક્રિટિકલ છે તો એને કહેશે કે ભાઈ તમે હોસ્પિટલ છે, તમારે જવું પડશે. એટલે આ મોનિટરિંગ અને ઓટો રિસ્પોન્ડર આનાથી થર્ડ વેવ પહેલાં જે કંઈ આપણે પ્રોટેક્શન આપી શકીએ એ કોશિશ કરીએ છીએ. આમાં ખાસ કરીને વાત કરવામાં આવે શરદી તાવ ઉધરસ જે સામાન્ય લક્ષણો છે, આવા લક્ષણો ધરાવતા દર્દીઓ જે હોસ્પિટલ અને છેવાડાના જે લોકો છે તે પહોંચી નથી શકતા અથવા તો આવવામાં થોડી વાર થઈ જાય છે, એમના માટે ખાસ આ જે એપ છે અને ખાસ જે સિસ્ટમ છે એમાં શું સુવિધા આપવામાં આવી છે? એક તો એની સાથે એક દવાનું પ્રિસ્ક્રિપ્શન પેકેજ આપણે એમને ગામડે પહોંચાડી શકીએ કે ક્યાંય બી રિમોટ આપી શકીએ કે જેના લીધે દર્દી કે રિલેટિવને પેનિક ના થાય અને એ જઈ શકે. સાથે જ એમ્બ્યુલન્સ સાથે કોલાબરેટ કરી અને જો ક્રિટિકલ વેલ્યુ એક સર્ટન લેવલથી વધારે ખરાબ હોય તો એને ઇમિડિયેટલી ત્યાં જ ઓક્સિજન ઇન્જેક્શન અને એમ્બ્યુલન્સમાં સારવાર કરાવી કે જેથી પેશન્ટ જ્યારે દવાખાને આવે ત્યારે એટલી ખરાબ પરિસ્થિતિમાં ન હોય જેનાથી એની તબિયત ગંભીર થઈ શકે કે વધુ સારવાર કરવાની જરૂર પડે કે સિસ્ટમ ઉપર એ લોડ થાય. એટલે આ ઇન્ટિગ્રેટેડ સર્વિસીસ છે અને એના માટે જરૂરી માહિતી, જેમ કે એમ્બ્યુલન્સ છે તો એમ્બ્યુલન્સના નંબર એમાં ઇન્ટિગ્રેટેડ છે. એના પછી લેબોરેટરીની કે ક્યારેક બ્લડની જરૂર પડે તો એ લેબોરેટરીના નંબર્સ ઇન્ટિગ્રેટેડ છે કે લોકોને ખબર છે કે આ કરવાનું પણ ક્યાં કરવાનું એની સાચી માહિતી એ સાથે આપી દેવામાં આવે તો એક ભયનો માહોલ છે એ ઘણો બધો ઓછો થઈ શકતો હોય. વાત જૂનાગઢની. જૂનાગઢમાં મકાનના ભાડા બાબતે છરી વડે હુમલો થયો. સાડા બનેવી પર 5 જેટલા શખ્સો તૂટી પડ્યા હતા. ભાડાના પૈસા બાબતે ભાડુઆતે માણસો બોલાવીને અને સાડા બનેવી પર હુમલો કરાવ્યો. સાડો અને બનેવી બંને ઘાયલ અવસ્થામાં હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. તો જૂનાગઢમાં મકાનના ભાડા બાબતે છરી વડે હુમલો કરવામાં આવ્યો. સાડા બનેવી પર 5 જેટલા શખ્સોએ હુમલો કર્યો હતો. તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. નમસ્કાર.